તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં થઈશો. તો તમારે પણ એક પ્રોફેશનલ રીતે બેનર બનાવવું છે, તો કંઈક આ રીતનું તમે જોઈ શકો છો. તો તમારે પણ આ રીતનું એક બેનર બનાવવું છે, પણ કઈ રીતે બનાવવું એ તમને કાંઈ ખબર નથી પડતી. તો તમારે આ વિડીયોને છે ને પહેલેથી લઈ અને છેલ્લે લગીને જોવાનું છે. તો હું તમને આ રીતનું બેનર બનાવતા શીખવાડવાનો છું, એ પણ પ્રોફેશનલ રીતે, ઠીક છે? તો ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે મેં આ નવી ચેનલ ક્રિએટ કરી છે એટલા માટે. કેમ કે તમને આ ચેનલમાં છે ને આવા નવા યુટ્યુબ થંબનેલ કેવી રીતે બનાવો, યુટ્યુબ બેનર કેવી રીતે બનાવો, યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવો, એવું બધું આમાં યુટ્યુબ રિલેટેડ વિડીયો મળતા રહે છે, ઠીક છે? તો ચાલો આપણે છે ને આ રીતના થંબનેલ યુટ્યુબ બેનર બનાવતા શીખવી. તો વિડીયોને ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે તમારો મોબાઈલ લેવાનો છે. મોબાઈલ લઈને બાદ તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશનનું નામ છે pixellab, ઠીક છે? તો એ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરજો. પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરીને પછી એને ઓપન કરવાની છે. તો ઓપન કરશો એટલે આવું ઇન્ટરફેસ આવશે તમારી સામે. તો આ જે ન્યૂ ટેક્સ્ટ લખ્યું એને અહીંયા પર એને કાઢી નાખવાનું છે, એને ડિલીટ કરી નાખવાનું છે. અહીંયાથી તમને ઓપ્શન મળશે એમાંથી, તો એ ડિલીટ કરીને તમને અહીંયા 3 ટપકા દેખાતા હશે. તો એની ઉપર ક્લિક કરવાનું છે તમારે, અને અહીંયા તમને 4થા નંબર ઉપર 5 નંબર ઇમેજ થાય જેવું દેખાડતું છે એના ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે? એના પર ક્લિક કર્યા બાદ અહીંયા તમને કસ્ટમમાં જઈને ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, યુટ્યુબ બેનર એવો લખેલો આવશે. જોવો છો તમે યુટ્યુબ ચેનલ બેનર, તો એની ઉપર ક્લિક કરવાનું છે તમારે. જેવું ક્લિક કરશો એટલે તમારે ઓકે કરી દેવાનું છે. તો આ યુટ્યુબનું બેનર તરીકે એક આવી ગયું છે. હવે તમારે શું કરવાનું છે કે અહીંયા પ્લસમાં જઈને મેં જે પીએનજી હું ઉપયોગ કરવાનો છું એ તમને તેને ગૂગલમાં જઈને ડાઉનલોડ કરી શકશો, કે જે મેં પીએનજી કરીશ એ. તો તમારે સૌથી પહેલાં છે ને અહીંયા એક કલર તમને જે પસંદ આવે ને એ કલર સિલેક્ટ કરી લેવાનો છે, ઠીક છે? તો ચાલો હું બ્લુ સિલેક્ટ કરી લઉં છું. તો આવી રીતનું એક સિલેક્ટ કરી લેવાનું છે તમારે. અને પછી જે પીએનજી મેં તમને કીધું કે તમારે ગૂગલમાં જઈને સર્ચ કરશો એટલે એ પીએનજી આવી જશે. તો પ્લસમાં જઈને તમને પ્લસનું નિશાન દેખાય છે, ત્યાં જઈને હું એક ઈવડી પીએનજી અહીંયા પણ યુટ્યુબનું બેનર તરીકેની જે સાઇઝ હોય ને એટલા કરતે એ રીતનું આવી જશે એક બેનર, ઠીક છે? તો ચાલો હું એક ઈવડી પીએનજી લગાવી દઉં. તો ફાઇલમાં જઈને ઈવડી એક હું પીએનજી લગાવી દઉં છું પહેલાં. તો જોઈ શકો છો આ રીતનું એ પીએનજી આવશે યુટ્યુબ બેનરનું. તો એને અહીંયા વચમાં રાખીને આવી રીતનું લગાવી દેવાનું છે, ઠીક છે? તો એ લગાવ્યા બાદ તમારે શું કરવાનું છે, એને લોક કરી દેવાનું છે, કારણ કે એ છે ને આમ હલે નહીં એટલા માટે, ઠીક છે? તો એને આ રીતનું લોક કરી દેવાનું છે. એ કર્યા બાદ તમારે હવે આની ઉપર એક ફોટો લગાવવો પડશે, તમારું જે ડીપી રાખવું હોય એ માટે, ઠીક છે? તો તમારે ફ્રોમ ગેલેરીમાં જઈને અને એક ફોટો લગાવવાનો છે કે જે પીએનજી વાળો હોય, ઠીક છે? તો ચાલો હું આવડો આ સિલેક્ટ કરી લઉં છું. એ સિલેક્ટ કરીને પીએનજી વાળો ફોટો એ પણ પીએનજી વાળો લગાવવાનો છે, ઠીક છે? તો એને સાઇઝ છે ને આ જે મોટી સાઇઝ દેખાય તો એ કમ્પ્યુટરમાં પણ ચાલશે, અને જે વૈસમાં રહે નાની સાઇઝ એ તમારા મોબાઈલમાં દેખાશે, ઠીક છે? તો આને આ રીતનું આકાર આપીને તમારે લગાવી દેવાનું છે. જોઈ શકો છો આ રીતનો આકાર દઈને એને બરોબર રીતે ફિક્સ કરી દેવાનું છે તમારી રીતે, તમને જે રીતે સારું લાગે એ રીતે, ઠીક છે? તો હું એને સરખી રીતે કરી દઉં છું. તો જોઈ શકો છો તમે કે આ રીતનું કંઈક થઈ જશે, પણ એને પણ લોક કરી દેવાનું છે, કારણ કે પછી હલે નહીં, ઠીક છે? હવે આ રીતનું થયા બાદ તમારે હવે કંઈક ટેક્સ્ટ લખવું હોય તો એના માટે અહીંયા ઉપર જઈને ટેક્સ્ટનું ઓપ્શન સિલેક્ટ કરીને તો અહીંયા તમારે જે ટેક્સ્ટ યુટ્યુબની ચેનલનું નામ લખવું હોય તો એ પણ લખી શકો છો. અને તમારે કંઈક અલગ લખવું હોય કે સબસ્ક્રાઈબ કરી લો મારી ચેનલને, આ રિલેટેડ હું તમને વિડીયો આપીશ તો એ પણ લખી શકું. તો હું અહીંયા લખું છું સબસ્ક્રાઈબ ફોર હેલ્પફુલ વિડીયો, આવી રીતનું કંઈક લખી દઉં છું, ઠીક છે? તો આવી રીતનું લખ્યા બાદ અહીંયા ઓકેનો ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારે જેવું ક્લિક કરશો પછી આ જે અક્ષર છે ને એને થોડાક નાના કરી દેવાના છે, કારણ કે મોટા અક્ષર છે ને એ યુટ્યુબ બેનરની બહાર જાય છે એટલા માટે. તો એને નાના કરી દેવાના છે. નાના કરીને એને થોડાક હજી નાના કરી દઉં. એના ઉપર છે કલર એક સિલેક્ટ કરી દેવાનો છે તમારી રીતે. તો અહીંયા હું પીળો સિલેક્ટ કરીશ, ઠીક છે? તો આ હું આમાં જઈને પીળો કલરનો અક્ષર સિલેક્ટ કરી દઉં છું, ઠીક છે? તો આ રીતનું કર્યું. પછી એને છે ને થોડોક અહીં ઇમેજ એનું ટેક્સ્ટ છે ને એ સાઇઝ થોડીક નાની કરી નાખવાની છે. જુઓ તમે આ રીતનું ફોન્ટ પે લઈને થોડાક ફોન્ટ પણ આપી દઈશું તમારી રીતે. આ રીતનું જે ફોન્ટ દેવો હોય એ પણ તમે દઈ શકો છો. તો આ રીતનો ફોન્ટ દઈને
એને થોડીક નાની સાઇઝમાં કરી દેવાનું છે તમારે. તો આ રીતનું જોઈ શકો છો કે આ રીતનું હું એને કરી દઉં છું. તો એને તમારી રીતે બરોબર રીતે છે ને આ જે વચમાં જે ફોનમાં જે બેનર દેખાડશે ને એ રીતનું તમારે સિલેક્ટ કરી દેવાનું છે. પછી એને છે ને આવડું આ ઓપ્શન કરીને આ થોડુંક હાઇલાઇટ કરી નાખવાનું છે આ રીતે. ઠીક છે, તો તમારી રીતે જે હાઇલાઇટ કરવું હોય ને એ રીતે કરી શકો છો. તો એ કર્યા બાદ તમારે એને બરોબર રીતે તમારી રીતે તમે કરી શકો છો. પછી અહીંયા ઓપ્શન કરીને એને લોક કરી દેવાનું, એટલે હલે નહીં. ઠીક છે, તો જોઈ શકો છો તમે કે આ રીતનું એ થઈ ગયું છે. પછી એને અહીંયા જઈને ક્લિક કરીને કસ્ટમમાં સેવ કરી લેવાનું છે. ઠીક છે, તો સેવ કર્યા બાદ આ રીતનું દેખાય છે. ઠીક, તો હું તમને ગેલેરીમાં જઈને બતાવું કે કઈ રીતનું ડાઉનલોડ થયું છે. તો ચાલો ગેલેરીમાં જઈને તમારી યુટ્યુબ ચેનલ ખોલવાની છે. પછી આ જઈને યોર ચેનલ એવું લખેલું હોય છે. તો હવે આને પાછળ લગાવું કેમ, તો જોઈ શકો છો અત્યારે પાછળ છે નહીં. તો હું બેનર તમને લગાવતા શીખવાડું કે કઈ રીતે લગાડવું. ઠીક છે, અહીં પેન્સિલનો ઓપ્શન હશે ત્યાં, પછી તમને આ પાછળ બેનરમાં ફોટો ઓપ્શન દેખાતો છે. તો એના ઉપર ક્લિક કરવાનું છે તમારે. એના ઉપર ક્લિક કરશો એટલે ચૂઝ ફ્રોમ યોર ફોટોસ એવું લખેલું આવશે. એના ઉપર ક્લિક કરશો. એના ઉપર ક્લિક કરીને તમારું જે ગેલેરીમાં આવી ગયો ફોટો એ લગાવવાનું છે યુટ્યુબ બેનરનો. ઠીક છે, તો એવું હું ક્લિક કરું છું. એ ક્લિક કર્યા બાદ આ રીતનું જોઈ શકો છો ઓલ ડિવાઇસ, ડેસ્કટોપ અને ટીવી આ 3 પ્રકારના એ રીતે. તો મારે ફોન છે એટલે ફોનમાં છે ને એ રીતનું મધ્યમાં રાખીને ફિક્સ કરું છું. ઠીક છે, તો બરોબર આ રીતનું તમે ક્રોપ કરીને લગાવી શકો છો. તો હું આ રીતે ક્રોપ કરીને બરોબર તમને લાગે કે મારે કમ્પ્યુટર જેવું રાખવું તો ડેસ્કટોપમાં કરી દેજો, અને મોબાઈલમાં રાખવું હોય તો મોબાઈલ જેવું કરી દઈશ. તો આ રીતનું આમ રાખીને તો જોઈ શકો છો કરી દીધું છે. હવે અહીંયા સક્સેસફુલી હવે અપડેટ થશે, જોઈજો તમે પાછળ દેખાશે તમને. તો થોડીક દેર વાટ જોઈએ આપણે. તો જોઈ શકો છો પાછળ લાગી ગયું છે. તો હું તમને બતાવું. તો જોઈ શકો છો તમે સબસ્ક્રાઈબર હેલ્પફુલ વિડીયો આવી રીતનું કંઈક બેનર બની ગયું છે. આનાથી પણ પ્રોફેશનલ બનાવવું પણ બને છે કે છે, પણ આજ મેં તમને અત્યારે ખાલી ડેમો દીધો કે આ રીતનું તમે બનાવી શકો. ઠીક છે, તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી નાખજો, અને ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કે આવા નવા રિલેટેડ તમને આ યુટ્યુબ ચેનલમાં છે ને વિડીયો મળતા રહેશે. તો એટલા માટે આ વિડીયોને અહીંથી એન્ડ કરું છું. Searching for greatness in a sea of the dying and shameless, a sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it, and I don't think I'll be fine if I don't break my limitations.